દીકરી હૈદરાબાદની હતી ડોક્ટર એની મમ્મી આજે એક સંતોષની લાગણી અનુભવી રહી છે કે મારી દીકરીને ન્યાય મળ્યો એ સંતોષ આજે પણ નિર્ભયા કેસમાં તેના પરિવારજનોને નથી મળ્યો એ લોકો તો ધક્કા ખાય છે ચોક્કસ તો એના માટે હવે આગામી સમયમાં જો કોઈ નિર્ણય લેવાતો હોય તો એ જલ્દી લેવાવો જોઈએ આ કેસ અત્યારે જે હૈદરાબાદનો બન્યો છે આપણા માટે ડેમો કેસ તરીકે લઈ શકાય આપણે એવું નથી કહેતા કે ભાઈ જેટલા મળે એ બધાને આપણે ફાંસીએ ચડાવી દઈએ બધાનું એન્કાઉન્ટર કરી નાખીએ પણ એક ધાક બેસે એક બીક બેસે કે જો આવું કોઈ કૃત્ય કરવામાં આવશે તો આ પણ થઈ શકે છે શું કહેવું છે રુઝાન બેન જિંદગી અટકી જાય સાહેબ અને બીજું કે જે બીજા બધા છે શીખે કે દેખો કુછ નહીં હો રહા હૈ સિર્ફ બાતી કરતી હૈ ગવર્નમેન્ટ સિર્ફ યહી હોતા હૈ ફલાના ઢેકણા એટલે એ લોકો એમાંથી મજા લે અને જેના લીધે બીજા લોકો એનાથી એ લોકો પ્રેરણા લે આ નેગેટિવ પ્રેરણા એ લોકો લઈને બીજા બધા આવું એ કરે રેપ કરે બીજું ઇમ્પોર્ટન્ટ પણ કે જ્યારે તમે આ કેસમાં જુઓ છો હું હજી કહું છું કે આ તો ભગવાનનો ન્યાય છે બરોબર આ કેસમાં જુઓ છો આપણે બધા ખુશ થયા છીએ ઇનફેક્ટ આઈ શુડ રાધર છે કે આમાં તો માયાવતીનો અત્યારે કંઈક સ્ટેટમેન્ટ કે ટ્વીટ છે યુપી પોલીસને કહે છે કે શીખો શીખો આમાંથી મારામાં થોડું મસ્તી નથી કરાવી પણ એમને આવી રીતે કહ્યું છું કે હવે શીખો નહીં કોઈ બીજાનું બી સ્ટેટમેન્ટ નથી કે ભાઈ શીખો શીખો એટલે એ બધાને દિલમાં ખબર છે બધાને ખબર છે કારણ કે એ બધી માયાવતી બી માં છે આપણે બી બધા લેડીઝ છીએ ને ભાઈઓ બી મેં કહું ને સ્ત્રી પુરુષ ની લડત નથી અચ્છા ને બુરાઈ ની લડત છે એટલે આવી એ લોકોને એવું થાય છે અને બીજી વાત માં નહીં મને એક બીજી વાત કહી દેવી છે કે સી આઈ વુડ નોટ લાઈક ટુ સે આઈ વુડ નોટ લાઈક ટુ ગ્લોરીફાય પોલીસ અનનેસેસરીલી કેમ કે ગ્લોરીફાય નથી કરતી એ લોકોની ફરજ બજાવી છે એમ કહું છું જે લોકો પહેલા એમની ફરજ નહોતી બજાવી હું એ બી કહેવા માંગુ છું એમના લો મિનિસ્ટરે ફરજ નહોતી બજાવી ને ગાડા જેવા સ્ટેટમેન્ટ આપ્યા હતા એ કે છોકરીને કેમ પોલીસે ફોન ના કર્યો ભાઈ તારા પોલીસમાં ભરોસો નથી એટલે ફોન નહીં કર્યો અને બીજું પંચર થાય તો કોઈ પોલીસમાં ફોન કરે કેમ એમને ફોન કરે એટલી તો બુદ્ધિ વાપરો સાહેબ એટલે આવા બધા જે લવાઈઓ ચાલે છે ને અમારા નેતાઓની જેને આપણે ચૂંટીને લાવીએ છીએ આપણે એમાં બી આપણે એઝ અ સિટીઝન આપણે બી બુદ્ધિ વાપરવી જોઈએ ખાલી એવું એક્સેપ્ટ ના કરવું જોઈએ કે ભગવાન આઈને તમને બચાવશે સાચી વાત છે રુઝાનબેન તમે એ જ પોઈન્ટ કહો કે આ વાત કોઈ સ્ત્રી કે કોઈ પુરુષની નથી પરંતુ પ્રશ્ન એ છે કે દુનિયાની દરેક સ્ત્રી અત્યારે સંમત હશે કે જે